हेलो विद्यार्थी मित्रों, बधा आनंद में छो। हवे आज आप धोरण 10 की अंदर यूनिट नंबर 3 भणवाना छे। यूनिटनु नाम छे एन इंटरव्यू विथ अरुण कृष्ण मूर्ति। तो आप आगळ जोयुं के आ व्यक्तिए केटलुं पर्यावरण विशे काम कर्युं छे, तो एने पत्रकार केवा केवा प्रकारना जे प्रश्न पूछे छे अने एम पूछवामां आवे छे तमे आ शा माटे नौकरी छोड़ी अने तमे काम में झंपलायुं, तो एनो जवाब आपे छे जे गमतुं काम होय तेना पक्षनी अंदर हमेशा निर्णय लेवो हितावह छे, एटला माटे मैं आ नौकरी छोड़्या छतां मात्र मैं नौकरी छोड़ी से मारा जे मित्रोनी साथे संबंधो छे, मारा आज એની સાથે ભાવાત્મક છે અને મને સમજાયું કે કદાચ મેં હિંમત ન કરી હોત તો હું આ નોકરી છોડી શક્યો ન હોત, પણ આ કામ કરવાની મને એક લગન હતી તેને કારણે મેં આ નોકરી છોડી છું। ત્યારે બીજા પ્રકારના પ્રશ્ન પૂછવામાં આવે છે, જ્યારે જળાશયોની અંદર લોકો કેવા કેવા પ્રકારનો કચરો नाखे से, तो त्यारे तेनो जवाब आपे से के एनी अंदर नकामनी वस्तुओ तळावनी अंदर नाखे से अने सरस मजानुं जे तळाव होय छे ते गंदू करे से अने आ अमे कचरो एवी रीते दाटीए छे पर्यावरणने ओछामां ओछुं नुकसान थाय छे। आ उपरांत एमने पूछवामां आवे छे तमे तळाव साफ करवा माटे केटलो समय लागे छे, तो तेनो अमे जवाब आपेलो ने के जेवुं तळाव કેટલો કચરો છે એની અંદર એની ઉપર આધારિત રાખે છે। તો સૌ પ્રથમ આપણે તેના સ્પેલિંગ જોવા માટે પ્રયત્ન કરીએ। જો સ્પેલિંગ આપણે જો મજબૂત હોય વ્યવસ્થિત હોય તો આપણે પાઠ છે વ્યવસ્થિત આપણને એનું સમજાઈ જાય છે। તો આની અંદર જો ટર્ટલ એટલે કાચબો, ત્યાર પછી બીચ એટલે દરિયા કિનારો, એડ્યુકેટ એટલે જાગૃત કરવું, એન્વાયરમેન્ટ એટલે પર્યાવરણ, ઇન્સ્પાયર એટલે પ્રેરણા આપવી, જે કોઝ ક્રિયાનો હેતુ, સ્પ્રેડ એટલે ફેલાવવું, જે આ ઉપરાંત ફેલ એટલે નિરાશ થવું, એડવાન્સ એટલે સલાહ, જે હ્યુમિલિટી વિનમ્રતા, આ પ્રકારના જે સ્પેલિંગો છે એ ઉપરાંત પ્રોટેક્ટ એટલે રક્ષણ કરવું, એક્ટિવ એટલે કાર્યશીલ, પોઝિટિવ એટલે હકારાત્મક, હેઝિટેશન એટલે આઉટ ઓફ મૂંઝાયેલું એમ ઓપરેશન। ઉપરાંત જે આ પ્રકારના જે સ્પેલિંગો છે એની અંદર વે એટલે વિચારવું, ડ્યુટી એટલે ફરજ, જો ઇમોશનલ બોન્ડ એટલે ભાવાત્મક એક પ્રકારની લાગણી છે, ડેરિંગ એટલે હિંમત, ડેમેજ એટલે નુકસાન, ગાર્બેજ એટલે કચરો, રિમૂવલ કાઢવું, ડાયપર એટલે બાળોતિયું, અને આ પ્રકારના જે સ્પેલિંગો છે તો એ આપણે તૈયાર કરવા જોઈએ, જેથી કરીને આપણે વાંધો હવે આ યુનિટને આપણે સમજવા માટે પ્રયત્ન કરીએ કે આપણે આગળ યુનિટ આપણે જોયો તો છતાં આપણે યુનિટને સમજવા માટે વધારે પ્રયત્ન કરીએ છીએ। ત્યારે એને પત્રકાર સૌ પ્રથમ એ પ્રકારનો પ્રશ્ન પૂછે છે કે તમે જ્યારે આ નોકરી છોડી ત્યારે તમને કેવી કેવી મુશ્કેલી ઊભી થઈ, ડીડ યુ ફીલ એની હેઝિટેશન ઇન વેટિંગ એ વેલ પેઇંગ જોબ અને વેન્ચિંગ ઇન ટુ ધીસ ફૂલ ટાઈમ, વોટ વેર ધ ઓપ્શન્સ યુ વેર બિફોર યુ એરાઈવ એટ યોર ડિસિઝન। ત્યારે એનો ગુજરાતી કરી એક સારા જે પગારની નોકરી છોડી હા ત્યારે તમને કેવી કો અનુભવ થયો અને આ નિર્ણય લેતા પહેલાં તમે ક્યાં ક્યાં વિકલ્પો વિશે વિચાર્યું છે એવો પ્રશ્ન તેમને પૂછવામાં આવેલો છે। ત્યાર પછી એનો જવાબ એને જો વે એટલે વિચારવું, વે એટલે હું થાય વિચારવું, તો ઇટ ઇઝ ઓલવેઝ ગુડ ટુ ડિસાઇડ ઇન ફેવર ઓફ વોટ યુ રિયલી લવ ટુ ડૂ। તો કહેવાનો મતલબ
के आई क्वाइट माई जॉब एट गूगल बट आई स्टिल कीप इन टच विथ माई फ्रेंड्स देयर सो ओनली माई ड्यूटीज एट गूगल हैव कम टू एन एंड नॉट माई इमोशनल बॉन्ड। तो तेनी केवो सरस मजानो जवाब आप्यो के तमने जे खरेखर जे काम गमतुं होय तो तेना पक्षमां हमेशा निर्णय लेवो जोईए, हितावशे। तो मैं गूगल ने नौकरी छोड़ी, परंतु आजे त्यां मारा मित्रों से ना संपर्क में कायमी माटे छे हूँ, अने मैं मारी फरज फक्त पूरी करी से, मारा जे संबंधों छे ई संबंधों एमने छे। तो आनी अंदर इट इज ऑलवेज गुड टू डिसाइड टू इन फेवर ऑफ व्हाट यू रियली लव टू डू। आई क्वाइट माय जॉब एट गूगल बट आई स्टील कीप इन टच विथ माय फ्रेंड्स देयर सो ओनली माय ड्यूटी एट गूगल हैव कम टू एन एंड नॉट माय इमोशनल बॉन्ड। तेरे आ व्यक्ति एना मित्रों साथे एवा नवा संबंध राखवा मागे छे। तो आई अंडरस्टूंड डेट आई हेड टू लीव जॉब एट देट मिनिट इन 2010 और एल्स आई वुड नेवर बी डेरिंग इन टू डू सो। तो ये जे 2010 नी ए क्षण मैंने समझाया कि मारे नौकरी छोड़वी जोईए, नहीं तो हूँ आम करवानी हिम्मत कदी करी शक्यो न। पर्यावरण ने आटलू जो मोटा प्रमाण जो नुकसान थतु हो जो तो इतना मटे आई कूड नॉट सीट बेक इन एन्जॉय लाइफ, हूँ शांति थी बेसी न सकत अने आनंद पण न करी सकत। वेन एनवायरमेंट जे एनवायरमेंटल डेमेज वॉज हेपनिंग ऑन सच ए लार्ज स्केल, ने त्यारे मने एवं थी कि पर्यावरण ने आटला प्रमाण में जो नुकसान थतु हो त्यारे हूँ आराम थी बेसीने जीवन माणी न सकूँ। विचार करो कि जो पर्यावरण ने आटलू बधुं नुकसान थतु हो तो हूँ शांति थी खरेखर मारे न बेसवुं जोईए अने मारे आ कार्य करवा माटे कंईक करवुं जोईए। तो एटला माटे तेणे શું કર્યું, આ પોતાની જે નોકરી છે નોકરી છોડી દીધી। આઈ વોન્ટેડ ટુ ડૂ સમથિંગ ઇન ધેટ સમથિંગ નીડેડ માય ફૂલ એટેન્શન, શું કીધું, મારે કંઈક કરવું હતું અને નીડેડ માય ફૂલ એટેન્શન, એની અંદર પૂરતા પ્રમાણમાં મારે ધ્યાન આપવાની જરૂર હતી। સો આઈ લેફ્ટ ગૂગલ ફોર EFL, એટલે તરત જ મેં મારી જે ગૂગલની નોકરી છોડી દીધું। તેણે શું કર્યું કે જે ગમતું કામ હોય તેની અંદર હંમેશા નિર્ણય લેવો હિતાવહ છે, અને પણ મેં નોકરી છોડ્યા પછી તે મારા મિત્રોનો સાથે સંબંધો એવા ને એવા છે। તો આ પેરેગ્રાફ આપણે પાછો સમજવાનો પ્રયત્ન કરીએ। આઈ અન્ડરસ્ટુન્ડ ધેટ આઈ હેડ ટુ લીવ ધ જોબ એટ ધેટ મીટ ઇન 2010 ઓર એલ્સ આઈ વુડ નેવર બી ડેરિંગ ઇનફ, એટલે પૂરતું, ટુ ડૂ સો આઈ કુડ નોટ સીટ બેક ઇન એન્જોય લાઈફ વેન એન્વાયરમેન્ટલ ડેમેજ વોઝ હેપનિંગ સો સચ લાર્જ સ્કેલ। આઈ વોન્ટેડ ટુ ડૂ સમથિંગ ઇન ધેટ સમથિંગ નીડેડ માય ફૂલ એટેન્શન સો આઈ લેફ્ટ ગૂગલ ફોર EFL। તો જે મેં તમને આગળનું સમજાણ કે જો મેં નિર્ણય જો હિંમતથી ન કર્યો તો ક્યારે કદી કરી શક્યો ન હોત। જ્યારે સાચા હિતનું કાર્ય થતું હોય તો તેની અંદર આપણે હંમેશા એની ફેવરમાં નિર્ણય લેવો જોઈએ। ત્યારે જો હવે વોટ કાઇન્ડ્સ ઓફ ગાર્બેજ ડુ પીપલ થ્રો ટુ ધ વોટર બોડી, એટલે ગાર્બેજ એટલે કચરો, થ્રો એટલે ફેંકવું, વોટર બોડી એટલે જળાશય, તો વોટ કાઇન્ડ કેવા પ્રકારનો કચરો એની અંદર નાખે, હાઉ ડુ યુ ડીલ વિથ ધ રિમૂવલ ઓફ ધીસ ગાર્બેજ વન્સ યુ ક્લીન ધ વોટર બોડી। વિચાર કરો જળાશયમાં લોકો કયા પ્રકારનો કચરો નાખે છે, તમે જળાશય સાફ કરો ત્યારે કચરો કાઢવા માટે શું કરો છો, એમ ત્યારે તમે આ જે કચરો કાઢવા માટે શું શું કરો છો, તો ગાર્બેજ એટલે કચરો, થ્રો એટલે ફેંકવું, વોટર બોડી એટલે જળાશય, અને જો ડીલ વિથ એટલે એની સાથે કેવો વ્યવહાર કરવો, એટલે જો એવરીથિંગ ફ્રોમ જો ડાય
diaper to worn out slipper. We find everything in our lake. Lake એટલે તળાવ, find એટલે જોવા મળશે. તો એની અંદરથી જે બાળોતિયાથી માંડીને જૂના ચંપલ જે નકામનો કચરો છે એ લોકો તેની અંદર નાખે છે તળાવની અંદર, તો એ અમને મળે છે. ધીસ ઇઝ સો ડિસ્ટર્બિંગ, એટલો બધો આ એક ચિંતાનો વિષય છે. ઇટ ઇઝ વોટર, જે પાણી છે, અને વોટર ઇઝ ધ જો બેઝિસ ઓફ અવર લાઈફ છે. પાણી એ જીવન છે, આપણે પાણી વગર ચાલતું નથી આપણે બધા જાણીએ છીએ કે પાણી એ જીવન છે, જળ એ જીવન છે આપણે કહીએ ને. તો આની અંદર આ ઉપરાંત હાઉ કેન વી નોટ કેર ફોર ધીસ વોટર બોડી, તો એની અંદર એવું કહેવાનું છે કે અમે આ કચરો છે તો આપણે આ જળાશયની જે પાણી છે તો આપણે આ જળાશયની કાળજી કેમ ન રાખવી જોઈએ? આપણી ફરજ છે, બરાબર, દરેકની ફરજ છે. તો વી યુઝ ધીસ ગાર્બેજ ફોર જો લેન્ડફિલ વિથ નો ઓવર મિનિમમ જે એક્સપ્લોર ટુ ધ આઉટસાઇડ એન્વાયરમેન્ટ. તો આ કચરો જમીનમાં એવી રીતે દાટીએ છીએ કે જેથી બહારના પર્યાવરણને ઓછામાં ઓછું નુકસાન થાય, પર્યાવરણને નહીં હોતા ઓછામાં ઓછું નુકસાન થાય તેવા અમારા પ્રયત્નો હોય છે. તો લેન્ડફિલ વિથ નો ઓર મિનિમમ એક્સપ્લોર, તો ઓછું નુકસાન થાય. તો એ પ્રમાણે વી ઇન્સ્યોર એટલે ખાતરી કરી દેટ ધ લેક એરિયા ઇન વોટર હોલ્ડિંગ આર ફ્રી ફ્રોમ ગાર્બેજ સો ધેટ બર્ડ્સ ફ્રોગ્સ સ્નેક્સ કેન લીવ ઇન પીસ. તો આ જળાશયો એટલા શ્વાસ રાખીએ છીએ તળાવો કે જેને કારણે દેડકા સાપ પક્ષીઓ શાંતિથી એની અંદર રહી શકે. તો આ તમારી અને મારી ફરજ છે આપણી. તો આપ જે પેરેગ્રાફ પાસો વાંચી એવરીથિંગ ફ્રોમ જે ડાયપર ટુ હોર્ન આઉટ સ્લીપર વી ફાઇન્ડ એવરીથિંગ ઇન અવર લેક. ધીસ ઇઝ સો જે ડિસ્ટર્બિંગ બીકોઝ ઇટ ઇઝ હોટર એન્ડ હોટર ઇઝ ધ બેઝિસ ઓફ લાઈફ. હાઉ કેન વી નોટ કેર ફોર ધીસ વોટર બોડીઝ? વી યુઝ ધીસ ગાર્બેજ ફોર લેન્ડફિલ વિથ નો ઓર મિનિમમ એક્સપ્લોઝર ધ આઉટસાઇડ એન્વાયરમેન્ટ. તો આ રીતનું આની અંદર આપણે જોયું. એની અંદર દરેક લોકો એટલા બધા સ્વાર્થી થઈ ગયા છે કે નકામની વસ્તુ આપણે તળાવની અંદર નાખીએ છીએ અને સુંદર તળાવને આપણે ગંદો કરીએ છીએ. તો હાઉ મેની ડેઝ ડઝ ઇટ ટેક ટુ ક્લીન લાર્જ લેક? ડુ યુઝ એની સ્પેશિયલ જો ઇક્વિપમેન્ટ ફોર ક્લિનિંગ ઇન સેફટી? તો એની અંદર એ કહેવા માગે સુરક્ષા માટે જે આની જે મોટું તળાવ હોય સાફ કરવા માટે કેટલા દિવસ લાગે? તમે સફાઈ અને સુરક્ષા માટે કોઈ ખાસ સાધનો વાપરો છો એનો ગુજરાતી એ પ્રકારનું થાય છે. તો એનો જવાબ કેટલા દિવસ આ તળાવ સાફ કરતા તમને લાગે છે? તો ડિપેન્ડિંગ ઓન ધ સાઇઝ ઓફ ધ લેક. હવે આ જ તળાવનું કેટલું કદ છે એટલે કે તળાવ કેટલું મોટું છે એની ઉપર આધાર રાખે છે. એન્ડ ધ એમાઉન્ટ ઓફ ગાર્બેજ, તળાવની અંદર કેટલો કચરો છે એની ઉપર આધારિત છે. તો કેટલા દિવસે નક્કી ન કરી શકીએ કારણ કે તળાવ મોટું હોય તો વધારે વાર લાગે, કચરો વધારે હોય તો પણ વધારે વાર લાગે. તો એ ઉપરાંત કહેવાનું એનું ઇટ કેન ટેક જો એનીવેર બિટવીન 5 ડે એન્ડ 3 મંથ્સ ટુ કમ્પ્લીટલી ક્લીન એ લેક. 5 દિવસમાં થઈ જાય, 3 મહિના પણ લાગે આનો સમય. તો વી હેવ અવર ટૂલ્સ લાઈક રેક્સ એન્ડ સ્પેડ્સ. તો આની અંદર અમે અમારી પાસે દાંતી પાવડા જેવા ઓજારોનો અમે આની અંદર ઉપયોગ કરીએ છીએ. તો આ યુનિટની અંદર આપણે જોયું કે મોટાભાગનું જે આપણે જે તળાવ છે એ સ્વચ્છ રાખવું જોઈએ. આ ઉપરાંત જે કાંઈ સ્પેલિંગો છે એ સ્પેલિંગો આપણે વારંવાર પુનરાવર્તન કરવા જોઈએ જેથી કરીને આપણને સ્પેલિંગો વ્યવસ્થિત
याद रही जाए। तो आज छेलो पेरेग्राफ है अपने पास जो हाउ मेनी डेज डज इट टेक टू क्लीन लार्ज लेक डू यूज एनी स्पेशल इक्विपमेंट फॉर क्लीनिंग एंड सेफ्टी। तो एनी अंदर एम क्या से डिपेंडिंग ऑन द साइज ऑफ द लेक इन द एमाउंट ऑफ गार्बेज। तो एनी अंदर केटलो कचरो से तड़ाव केटलो मोटू से आनी ऊपर आखे आखो आधार राखे से। तो जेटलू मोटू तड़ाव तो वधारे दिवसों थाय, नानू तड़ाव तो ओछा दिवसों थाय। तड़ावनी अंदर कचरो वधारे होय तो पण वधारे दिवसों लागे। तो एनी अंदर तो एम कहे छे के 5 days इन 3 months टू कम्प्लीट क्लीन ए लेक 5 दिवस थी मांडी अने 3 महीना सुधी थाय। तो आ सुधी आपणे स्पेलिंग